ફિલ્મ નિર્દેશક સંજય લીલા ભણસાળીની બહુચર્ચિત ફિલ્મ પદ્માવતીએ કશ્તિયા સમાજમાં વિવાદનો વંટોળ સર્જી દીધો છે. ક્ષત્રિય સમાજના ગૌરવવંતા ઇતિહાસ સાથે પદ્માવતી ફિલ્મમાં ચેડા કરાયાનો આરોપ ભણસાળી પર કરવામાં આવ્યો છે, ત્યારે જનવિકલ્પ પાર્ટીના સંયોજક શંકરસિંહ વાઘેલાએ પણ ઇતિહાસ સાથે ચેડા કરી સમાજની લાગણી દુભાવી સસ્તી પ્રસિદ્ધિ ના મેળવવી જોઈએ તેવી માંગણી કરી હતી. પદ્માવતીનું જે ચાલ્યું છે, ફિલ્મ છે ભણસારી સાહેબની, હું એમને કહેવા માગુ છું કે તમે 1 ડિસેમ્બરે આ સિનેમાઘરોમાં જે રજૂઆત કરવા જઈ રહ્યા છો એનો વિવાદ ચાલી રહ્યો છે. મેં જોઈ નથી ફિલ્મ, પરંતુ તમે હિન્દુ સમાજ અને ક્ષત્રિય સમાજના આગેવાનોને આ રિલીઝ કરતા પહેલાં બતાવો, અને જો ઇતિહાસના ચેડા થયા હશે એમાં તો તમારી ફિલ્મ નહીં ચાલે. ને ગુજરાતમાં જે કંઈ કાયદો વ્યવસ્થા યા આખા દેશમાં ક્યાંય ધમાલ થાય તો મહેરબાની કરીને આ એડવાન્સમાંથી લોકો કહેવા માંડ્યા છે કે આવું આવું છે. કોઈ થિયેટર, કોઈ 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 સાંસ્કૃતિક પ્રોગ્રામ ઇતિહાસ સાથે ચેડા કરીને લાગણીઓ છંછેડે સસ્તી લોકપ્રિયતા પ્રસિદ્ધિ માટે, તો કમસે કમ પહેલાં 1 ડિસેમ્બરે જો જાહેર વગર બતાવે જાહેર થશે ને લોકો જો કાયદો વ્યવસ્થા હાથમાં લેશે તો એ સિનેમાના પ્રોડ્યુસર આપણને માફ કરે. ઇતિહાસ સાથે ચેડા કરવાનો તમને કોઈ રાઈટ નથી. માટે જ્યાં ઠીક લાગે એવા બધા જે કેટલાય લોકો આનું એજિટેશન આખા દેશભરમાં થઈ રહ્યું છે, જરા બતાવે અને કે 13મી-14મી સદીમાં ચિત્તોડના મહારાણી પદ્માવતી અને રાજા રતનસિંહના નામ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત છે. ભારતીય સંસ્કૃતિના રક્ષણાર્થે મહારાણી પદ્માવતીએ અન્ય રાજપૂતાણીઓ સાથે સામૂહિક જોહર કર્યા, તો રાજા રતનસિંહે યુદ્ધભૂમિમાં અન્ય રાજપૂત યુવાઓ સાથે શહીદી વહોરી સંસ્કૃતિ ઉન્નત રાખી છે. ત્યારે ભાજપના નેતા ઇન્દ્ર વિજયસિંહ જાડેજાએ પણ ખાટરિયા સમાજ અને હિન્દુ સમાજની લાગણીઓ સાથે ચેડા કરનારા સંજય લીલા ભણસાળીની ફિલ્મ પદ્માવતી રિલીઝ ના થવા દેવા રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી માંગણી કરી છે.